Se gondas nata gi je. Gopalai pyare ki je. Chinta santa nanta o यत्पादाम भुजेन्व स्वीयानांतन निजाचार्यान पमामि मूल मूल यत्नुगंतो जंतु सर्वदुखांतिको भवेत तमाम सर्वदा वंदे श्रीमद वल्लमन नंदन ज्ञानी मिरांदस्य ज्ञानंजन शलाकया चक्षुरन मिदितम येन तक्ष्मे श्री गुरुवे नमः नमामि हृदय से श्रिया दिशायम लक्ष्मी सस्तरीराभि सेवे मानम गरानिध्यम चतुर्विस्त तिविथता सर्विर विराजते योसो पंचदारदय मम सच्चिदानंद रूपाय विश्वोत्पत्ति अधिहेतवे तापत्रय विनाशाय श्री कृष्णाय वयम नमः नमो भगवते तस्मै कृष्णाय आद्भूतकर्णमे रूपनामं विवेदेन जगत् क्रियति योयत। आज मैं अपने ताजी की आज्ञा से एवं अद्दा की आज्ञा से एवं बड़े दादू की आज्ञा से अपनी वाणी को पवित्र करने के लिए आप सबके सामने उपस्थित हुआ हूँ। कोई टूटी हो तो क्षमा करना। एक बार श्री गोसाई जी गद्दी देकर वे विराज रहे थे, वह समय एक वैष्णव आयो। वाने का एक उपाना था, मेरे को ठाकुर जी बदला दो। तो माँ बाबू जी ने कही, गुसाई जी ने कही, देखो काय को शौक है। तो वाने कही, मेरे को कोई को शौक नहीं, मैं तो बस विरक्त हूँ। इतनी फिर वो गुसाई जी ने कही के वैष्णव तू बैठ जा कोना में, सोच समझ के हम ठाकुर जी ते को बदलाएंगे। इतनी देर में ही दूसरों वैष्णव आयो। वाने भी ये बात पूछी, कुबानाथ मेरे को ठाकुर जी बदला दो। तो गुसाई जी ने कही, तेरे को काय का शौक। तो वाने कही, मेरे को खावे भी मेरे को बहुत शौक है। तो फिर ठाकुर जी ने वाको बता दिया सर ठाकुर जी, और वो घर चलो गए। और वो जो वो वैष्णव तो वाने कही, वाको खावे पीवे को शौक थो, वाको ठाकुर जी अब पढ़ा दिए और मैं मेरे को शौक नहीं थो, मैं विरक्त हो तो मेरे को नहीं बदला है। तो माँ पा गुसाई जी ने कही, तू मेरे ठाकुर जी को क्या कर, तो अगर वाको खावे पीवे को शौक है तो अपनी वो नई नई सामग्री बनाएगो, ठाकुर जी को लाल लगाएगो। तो वैष्णव हमको भी पुष्टि मार्ग
कैसे शौकीनों को मार के, पर अपने शौक में ठाकुर जी शामिल होने चाहिए। बोलो श्री वल्लभ की जय, गोपाल प्यारे की जय। आपके साथ आपको और समय है। ओके, कृष्णा से सोता की रचना, वल्लभाचार्य जी ने कृष्णा से सोता की रचना अरेर में लाहौर के बुरा मिश्र के लिए की थी। भगवत आज्ञा से बुरा मिश्र श्री वल्लभ के पास आए। आचार्य चरण से ही भगवत भक्ति प्राप्ति की इच्छा प्रकट की। उनकी तत्परता जानकर श्री वल्लभ ने उनको पुष्टि मार्ग में दीक्षित किया एवं मासी सेवा प्रयोगी एवं मन की सिद्धि के हेतु कृष्णा से सोता उन्हें पढ़ाया। सबके मूल श्री कृष्णा है। हम यदि श्री कृष्ण सदगति मम्मा का पाठ कर लेते हैं तो सब कुछ ठीक है, अन्यथा कुछ भी ठीक नहीं है। काल देश दवे कलता और मतलब ही ये कृष्णा के आश्रय के बिना अधूरा है। कृष्णा का आश्रय तो सदा सर्वदा हित कर होता है, तो कृष्ण सदगति मम्मा का पाठ नित्य करना चाहिए। बोलो श्री वल्लभा जय। श्री वल्लभाधीश की आनंद थी जयघोष करिए। बैठक जी सुधी आवाज जवो जोइए। श्री वल्लभाधीश की, श्री गोसाई जी परम दयाल की, श्री गोवर्धन नाथ की, आज के आनंद की। सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्री कृष्णाय वयम नमः। पुष्टिमार्गीय सर्वज्ञ करुणारसपूरितः श्रेष्ठ फल प्रदाता च तस्मै श्री गुरुवे नमः। श्री वाक्पतये नमः। श्री मदाचार्य चरण कमलेभ्यो नमः। श्री गोपीजन वल्लभाय नमः। आओ आपणे सौ પોતાના નેત્રોને બંધ કરી આપણા પ્રાણપ્રિય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુને વિનંતી કરીએ કે હે શ્રી વલ્લભ, આપ એવી અમારા ઉપર કૃપા કરો કે આ શ્રીમદ ભાગવત અનુરૂપ અમારું જીવન થઈ જાય, અમારા જીવનમાં સેવા સત્સંગ ભગવદ નામ અને અનન્યાશ્રય યુક્ત વૈષ્ણવનો સંગ થાય, અમે પુષ્ટિ માર્ગના સાચા વૈષ્ણવ બની શકીએ। મંચસ્થ ચિરાયુષ્યમાન ગોવર્ધનેશજી મહોદય, સમ ઉપસ્થિત શાસ્ત્રીજી એવમ સમ ઉપસ્થિત પરમ સ્નેહી પરમાત્મીય શ્રી મહાપ્રભુજીના બેઠકજીના મુખિયાજી, શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સમિતિ એવમ શ્રીમદ ભાગવતનું શ્રવણ કરી પોતાની વૈષ્ણવતાને પામેલા આપ સૌ મારા વાલા વલ્લભીય વૈષ્ણવજનો,
વલ્લભ ગુણ ગાવા ને ગાવા ને. મને ગાથા આવડતું નથી એટલે જરા પણ ચિંતા કરતા નહીં કે હું ગાઈશ. અવસરિયા નહીં આવે આવા. ખરેખર જે ભાવ જે મનોરથ લઈને આ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું કે અધિકથી અધિક વૈષ્ણવ સૃષ્ટિને શ્રીમદ ભાગવત પ્રાપ્ત થાય, અને એ પણ કેવું ભાગવત, કથા સાંભળી ફૂટ્યા કાન છતાં પણ ન આવ્યું બ્રહ્મનું જ્ઞાન, એવું ભાગવત નહીં. એવું ભાગવત કે જે સાંભળ્યા પછી બીજું કશું જ સાંભળવાની ઈચ્છા જ ન રહે. અને શ્રી વલ્લભની અસીમ કૃપાથી વાલા વૈષ્ણવો આવું ભાગવત આ બધા સુધી સરળતાથી પહોંચ્યું છે. બજારની અંદર માલ સારો હોય, પ્રોડક્શન વસ્તુ સારી હોય, પણ જો લેનાર સારા ન હોય તો એની કિંમત કરી ન શકાય. ઉત્તમમાં ઉત્તમ માલ હોય, સારામાં સારી વસ્તુ હોય, પણ જો ખરીદાર ન હોય તો એની કિંમત ન થાય. પણ શ્રી વલ્લભની જ કૃપા કે જબ ગ્રાહક હરિજન મિલે તાહી કે સંગ ખોલ, એવા આપ સર્વે જેવા સુજ્ઞ પીપાસુ તરસ્યા વૈષ્ણવ અમને પ્રાપ્ત થયા. કહેવાય ને કે હીરો હોય ને હીરાની પરખ તો ઝવેરી જ કરી શકે. આ બધાને ચિરાયુષ્યમાન લઘુ ભ્રાતા શ્રી ગોવર્ધનેશજી જેવા હીરા મળ્યા છે, અને એ હીરાની પરખ આપ બધાએ કરી લીધી છે. 24 કેરેટ સોનું આપ બધાને મળી ગયું છે. સોનું લેવા જઈએ ને આપણે બજારમાં તો પછી દુકાનમાં પૂછીએ, હાથમાં દાગીનો લઈએ અને પછી દાગીનાને સોની જે હોય વેચતો એને પૂછીએ કે કેટલા કેરેટ છે, તો કોઈ કે 22 કેરેટ, કોઈ કે 20 કેરેટ, કોઈ કે ભાઈ આમાં મિલાવટ બહુ વધારે છે. પણ મને પૂર્ણ વિશ્વાસ છે વાલા વૈષ્ણવો કે આ 24 કેરેટ સોનું આપ બધાને મળ્યું છે, આમાં લેશ માત્ર પણ મિલાવટ નથી. સાચું કે ખોટું? આ 24 કેરેટ સોનું મળ્યું છે વાલા વૈષ્ણવો. ભાગ્ય બિના નર પાવત નહીં. આ સંસારમાં ઘણા દુર્ભાગી જીવો છે, ઘણા બળભાગી જીવો છે, અને ઘણા સૌભાગી જીવો છે. જેણે ભાગ્યે કશું આપ્યું જ નથી એ દુર્ભાગી, જેણે આપ્યું પણ માણી ન શક્યો એ બળભાગી, પણ જેણે આપ્યું માણી શક્યો જાણી શક્યો એ આપ જેવા સૌભાગી જીવો. તો આ શ્રીમદ ભાગવત જે ભાગ્યથી પ્રાપ્ત થયું છે, જેના મહાત્મ્યમાં જ કહેવાય ગયું કે ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેનો, જેમ સામાન્ય મનુષ્ય કહે કે મારો વ્યાપાર બહુ વધી જાય, મારું ઘર બહુ મોટું થઈ જાય, હું માંગું એ મને મળી જાય તો મારો ભાગ્યોદય થયો એમ માનું. પણ વૈષ્ણવ તો ત્યારે જ કહે કે જ્યારે એના જીવનમાં સત્સંગ મળી જાય. વૈષ્ણવનું તો ભાગ્યોદય ત્યારે જ છે કે જ્યારે એના જીવનમાં કથા આવી જાય.
તો આ સૌભાગ્યથી પ્રાપ્ત થયેલી આ કથા, આ 24 કેરેટ કથા આપ બધાને પ્રાપ્ત થઈ. કથાઓ તો આપ બધાએ ખૂબ સાંભળી છે. ઘણી વખત કહેવાનું મન થાય કે ભાગવત જાણીને કહેવું સરળ છે. અત્યારના આપણે બધા સાંભળીએ છીએ, ગલી ગલીમાં કથા થાય છે, અને એ બધા કથાકારો ભાગવતને જાણીને કથા કરે છે, પણ ભાગવતને ભણીને કથા કરવી એ ખૂબ જ કઠિન છે. અને આનંદ ત્યારે જ આવે કે જ્યારે આપણને એવા વક્તા પ્રાપ્ત થાય કે જેણે ભાગવત ભણ્યું છે. તો શ્રી વલ્લભની જ અસીમ કૃપા આપ મોરબીના વૈષ્ણવ ઉપર થઈ કે આપને શ્રી વલ્લભ વંશજ દ્વારા શ્રીમદ ભાગવત કથા પ્રાપ્ત થઈ. તો હવે આ જે સાંભળ્યું છે એને પોતાના જીવનમાં આત્મસાત કરજો. વિજ્ઞાન કહે છે કે એક પાત્રમાં જો એ પાત્ર ભરેલું હોય તો એમાં બીજી વસ્તુ ન રહી શકે, પણ જો પાત્ર ખાલી હોય તો એમાં જે રાખવું હોય રહી જાય. એમ આપના હૃદયરૂપી પાત્રમાં આ શ્રીમદ ભાગવતને સાચવીને રાખજો. અને કેવલ સાચવીને જ નહીં, હું તો એમ કહીશ કે જે પણ સાંભળ્યું છે, જે પણ આપને ગમ્યું છે, એના અનુરૂપ પોતાનું જીવન બનાવી દેજો. અસદ આલાપ, અન્યાશ્રય અને અસમર્પિત, જેનાથી પ્રત્યેક વૈષ્ણવે બચવાની આવશ્યકતા છે. કહેવાય છે કે પુષ્ટિ ભક્તિ માર્ગમાં જો મોટામાં મોટો જો દોષ હોય તો આ 3 છે. એક તો અસદ આલાપ, મિથ્યાવાદ, ગમે તે બોલવું. કહેવાય ને કે ભાઈ મોટામાં મોટા ઝઘડા સેનાથી થાય, કે આપણે આ ગમે તેવું બોલીએ છીએ એટલાથી. તો અસદ આલાપ, અન્યાશ્રય અને અસમર્પિત, આ શ્રીમદ ભાગવત કથા શ્રવણ બાદ આ 3 વસ્તુથી બચવાનો પ્રયત્ન કરો. તો વધારે સમય ન લેતા ભાગ્યથી મળેલું આ ભાગવત, જેના આ જે ભાગવત સૌથી પહેલો અક્ષર જ ભા છે કે ભાગ્ય, કે જેને સાંભળવાથી આપણા જીવનમાં ભાગ્યોદય થઈ જાય એ ભાગવત. ગ એટલે કે ગતિ, આપણું અટકેલું જીવન ગતિશીલ બને એ ભાગવત. હજી બ્રહ્મ સંબંધ ન લીધું હોય તો લઈ લેજો એ ભાગવત. હજી જો તમે ઠાકોરજી ન પુષ્ટાવ્યા હોય તો પુષ્ટાવી લેજો આ ભાગવત, જે આપણને આપણા જીવનમાં ગતિ આપે. વર્ષોથી ત્યાં ને ત્યાં આપણે અટકેલા છીએ પ્રિયજનો. કેટલો સમય થઈ ગયો બ્રહ્મ સંબંધ લીધા, હજી સુધી ઠાકોરજી પુષ્ટાવ્યા નથી, હજી સુધી મેં સેવા નથી કરી. ભાગવત તમને ગતિ આપશે, ઠાકોરજી પુષ્ટાવી. તમને શા કઈ વસ્તુનો ભય છે? શ્રી મહાપ્રભુજી આ કેટલો સુંદર મજાનો સેવા માર્ગ પ્રગટ કર્યો અને આજ્ઞા કરી કે બાલભાવની સેવા છે. વિચાર કરો, આપણા ઘરમાં કોઈ નાનકડું બાળક હોય તો આપણને એના થી ભય લાગે કે એના ઉપર વહાલ આવે. શ્રી મહાપ્રભુજીએ બાલ સ્વરૂપની સેવા આપી છે. જે જીવનમાં ભાગ્યોદય કરે એ ભાગવત, જે આપણને ગતિ આપે એ ભાગવત. વ એટલે કે વરદાન, આપણે જે ઈચ્છીએ, આપણે જે પામવા ઈચ્છીએ એ પામી જઈએ એ શ્રીમદ ભાગવત. અને તો એટલે કે તારે, આ ભવસાગરમાંથી જે આપણને તારી દે એ શ્રીમદ ભાગવત છે. તો આવી અલૌકિક, મહા અલૌકિક કથા સૌને પ્રાપ્ત થઈ છે. તો એનો
સદુપયોગ કરી એના અનુરૂપ પોતાનું જીવન બનાવવાનો પ્રયત્ન કરો. બહોત ગઈ થોડી રહી, જોત જોતામાં આજે પાંચમો દિવસ આવી ગયો, બરાબર ને? પાંચમો દિવસ છે ને, છઠ્ઠો દિવસ છે, છઠ્ઠો દિવસ આવી ગયો. વાલા વૈષ્ણવ, કેમ થશે, કેમ થશે, કેમ થશે, થઈ ગઈ. ઘણાને એમ હતું આ કેવી રીતે થશે, પણ શ્રી વલ્લભની જેના ઉપર કૃપા હોય એના કોઈ પણ કાર્ય અટકતા નથી. જોત જોતામાં છઠ્ઠો દિવસ આવી ગયો. બહોત ગઈ થોડી રહી, હવે એક જ દિવસ બાકી રહ્યો છે અને એ આવતીકાલનો ફલ લેવાનો દિવસ છે. કહેવાય છે કે છ દિવસ કથા ન સાંભળી હોય પણ છેલ્લા દિવસ જો હાજરી આપે તો એને